નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેપી ઇન્સ્ટિટ્યૂટમાં ધોરણ 12 ગણિત પ્રકરણ 5 સાતત્ય અને વિકલનીયતામાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આગળના લેક્ચરની અંદર આપણે સાતત્ય વિશે ઘણી બધી ચર્ચાઓ કરી છે અને જો તમે આગળના વિડિયો જોયા ન હોય તો વિડિયો જોઈ લેવા ખૂબ જ જરૂરી છે, અન્યથા હવેની આગળની ચર્ચા તમને થોડી મુશ્કેલ લાગશે. તો તમે આગળના વિડિયો જોઈ લેજો અને વિડિયો જોયા પછી તમે આ વિડિયોને કન્ટિન્યુઅસ કરજો. ચાલો મિત્રો, એક્ઝામ્પલ નંબર 26 ની અંદર આપણને એક વિધેય આપ્યું છે અને આ વિધેય x π/2 આગળ સતત છે. તો કે શોધો. તમે જુઓ કે વિધેય જે વ્યાખ્યાયિત કર્યું છે, વ્યાખ્યાની અંદર એક જગ્યાએ કે આવેલો છે ઉપર. અહીંયા જો x ની કિંમત π/2 ના હોય તો fx બરાબર k cos x છેદમાં π - 2x છે અને x ની કિંમત π/2 હોય તો વિધેયનું મૂલ્ય 3 છે અને વિધેય π/2 આગળ સતત છે. આવી સ્થિતિમાં આપણે k ની કિંમત કેટલી હોઈ શકે એ આપણે શોધવાનું છે. મતલબ કે અહીંયા વિધેય સતત આપણને આપેલું છે. તો પ્રશ્નને આપણે જવાબ સ્વરૂપે લખીએ. અહીં fx = આ બધું કાઢી નાખવાનું, આપેલ છે, આ કોમાય કાઢી નાખવાનું, આપેલ છે. હવે f એ x π/2 આગળ સતત છે, આવું આપણને આપી દીધું છે, સતત છે. આપણે કે શોધવાનો છે. This implies that limit x tends to π/2 fx = f π/2 આવું લખાય. જો વિધેય c આગળ સતત હોય તો આપણે શું લખતા હતા? લિમિટ x ટેન્ડ્સ ટુ c fx = fc. તો અહીંયા c નું મૂલ્ય π/2 આપ્યું છે, x ટેન્ડ્સ ટુ π/2 તો π/2 આગળનું મૂલ્ય તેના લક્ષ જેટલું છે. ઓકે, હવે આપણે અહીંયા જોઈએ તો x ટેન્ડ્સ ટુ π/2 છે, મતલબ કે x ની કિંમત π/2 નથી, π/2 કરતા થોડીક નાની છે અથવા π/2 કરતા થોડીક મોટી છે. તો x ની કિંમત π/2 જેટલી ન હોય ત્યારે fx નું મૂલ્ય અહીંથી આપણને મળશે, x ≠ π/2 તો આમાંથી. તો આપણે અહીં કિંમત લઈએ, લિમિટ x ટેન્ડ્સ ટુ π/2 અને એ બ્રેકેટ રાખીએ k cos x છેદમાં π - 2x = f π/2. x ની કિંમત π/2 હોય ત્યારે વિધેયનું મૂલ્ય f π/2 3 થાય, એટલે આને કહીશું આપણે 3. ઓકે, હવે તમે જોશો તો તમારા 11મા ધોરણનો આ લક્ષનો દાખલો થઈ ગયો અહીંથી. હવે આ અને તમારે એવી રીતે લક્ષ મેળવવાનું કે એનું મૂલ્ય લક્ષ 3 થાય, બરાબર. તો આમાં k અચળ છે એટલે હું k ને બહાર લઈ લઉં છું. લિમિટ x ટેન્ડ્સ ટુ π/2 અને આ બંનેમાંથી હું 2 પણ કોમન કાઢી લઉં છું, એટલે k/2 હું કોમન કાઢું છું. તો અહીંયા મને શું વધશે? cos x છેદમાં π/2 - x આટલું વધશે અને આ લક્ષ આપણને 3 આપ્યું છે. હવે આપણે આમાં એવું ફેરફાર કરીએ કે આનું લક્ષ આપણને કંઈક મળે. તો ઇમ્પ્લાઇઝ ધેટ k/2 લિમિટ x ટેન્ડ્સ ટુ π/2. આ જે cos x છે ને એને હું આ રીતે લખું છું, જુઓ, sin π/2 - x છેદમાં આપણી પાસે જે છે એ જ લખીએ, π/2 - x = 3. છેદમાં તો π/2 - x છે, અંશનો જે cos x છે એને હું sin માં કન્વર્ટ કરું છું, sin π/2 - x છેદમાં π/2 - x. ઓકે, ચાલો. તો આ જે આખું લક્ષ બન્યું આટલું, આ તમે 11મા ધોરણમાં જાણો છો, આનું લક્ષ કેટલું થશે? 1. એટલે અહીંયા હું લખીશ k/2 * 1 = 3 અને 2 સામે લઈ જાઓ તો k = 6 અને જે કિંમત મારે શોધવાની હતી. અહીંયા જો તમને ખ્યાલ ન હોય તો હું અહીંયા નોંધ કરીને સૂત્ર આપી દઉં. 11મા ધોરણમાં આપણે આ સૂત્ર ભણ્યા હતા. લિમિટ x ટેન્ડ્સ ટુ 0 sin x છેદમાં x = 1. એટલે x ટેન્ડ્સ ટુ 0 એટલે x ની કિંમત ડાયરેક્ટ અહીં મૂકો 0, sin 0 0 છેદમાં 0 તો 0/0 થાય. અહીંયા x ટેન્ડ્સ ટુ π/2 છે તો π/2 અહીં સીધું મૂકો એટલે π/2 - π/2 એટલે sin 0 અને છેદમાં 0. તો અહીંયા જે સિચ્યુએશન છે એવી જ સિચ્યુએશન અહીંયા છે
એટલે આ લક્ષ 1 હોય તો આ લક્ષ પણ 1 થાય. ઓકે, તો આ રીતે આપણને k ની કિંમત મળશે. જો મિત્રો એક્ઝામ્પલ 27 હમણાં આપણે 26 ગણ્યો એના જેવો જ છે. fx = kx² x <= 2 અને x greater than 2 તો fx નું મૂલ્ય 3 છે અને આ વિધેય x બરાબર 2 આગળ સતત હોય તો k શોધો. બરાબર, કંઈ કરવાનું નથી, બિલકુલ એટલે બિલકુલ સહેલું છે. પ્રશ્નને જવાબ સ્વરૂપે લખીએ. અહીં આટલું આ બધું કાઢી નાખો, આપેલ છે. હવે x = 2 આગળ સતત છે, આ આપણને આપ્યું છે અને ઇમ્પ્લાય ધેટ લિમિટ x ટેન્ડ્સ ટુ 2 fx = f2. હમણાં આગળ ગઈ જોયું તો x ટેન્ડ્સ ટુ π/2 fx = f π/2, તો અહીંયા 2 છે તો 2 લઈશું. ચાલો, અહીંયા x ટેન્ડ્સ ટુ 2 મતલબ શું છે? x ની કિંમત 2 નથી, 2 કરતા નાની અથવા 2 કરતા મોટી, એટલે અહીંયા બે ભાગમાં વહેંચાશે. તો લિમિટ x ટેન્ડ્સ ટુ 2 - fx = લિમિટ x ટેન્ડ્સ ટુ 2 + fx = f2. જુઓ, અહીંયા 2 કરતા નાના માટે અને 2 કરતા મોટા માટે જુદા જુદા વિધેય છે એટલે મારે બે જુદા જુદા ભાગ લેવા પડ્યા. એટલે આ રીતે આપણે આને લક્ષને બે ભાગમાં વહેંચી દઈએ, ડાબું લક્ષ બરાબર જમણું લક્ષ અને એટલું જ વિધેયનું મૂલ્ય. હવે અહીં 2 કરતા નાના માટે કિંમત લઈએ તો 2 કરતા નાના માટે કિંમત અહીંયા આવશે આપણને. તો ઇમ્પ્લાય ધેટ લિમિટ x ટેન્ડ્સ ટુ 2 - fx ની જગ્યાએ આવશે kx², 2 કરતા નાનું, equal to limit x tends to 2 plus 2 કરતા મોટું, fx નું મૂલ્ય છે 3, equal to f2 equal to 2 હોય ત્યારે અહીંયા x ની કિંમત x બરાબર 2 લઈએ તો અહીંયા મૂકવાનું 2 નો વર્ગ 4 એટલે 4k. x ની કિંમત મેં મૂકી અહીંયા f2 માં, f2 તો k2² 2² એટલે 4, 4k. અને આનું સાદુરૂપ હું આપું તો અહીંયા x 2 ની નજીક જાય, k અચળ છે હું બહાર લઈ લઉં, અને આ x² બહુપદી વિધેય અથવા તો દ્વિઘાત વિધેય સતત છે એટલે x 2 ની નજીક જાય તો x² એ 2 ના વર્ગની નજીક, 2 નો વર્ગ એટલે 4 એટલે 4k equal to આ અચળનું લક્ષ અચળ અને equal to 4k તો આમ બે વાર 4k ન લખવું હોય તો આપણે અહીં લખીએ therefore 4k = 3, therefore k = 3/4. અને આટલું લખ્યા પછી કંઈ કરવાનું નથી, બસ આપણે k ની કિંમત મળી ગઈ અને સીધો સાદો સિમ્પલ દાખલાની ગણતરી છે, કંઈ જ આની અંદર અટપટું નથી. જોઈએ મિત્રો નેક્સ્ટ એક્ઝામ્પલ. જો મિત્રો એક્ઝામ્પલ 28 પણ તેના જેવો જ છે અને અહીંયા આપેલું ફંક્શન x = π આગળ સતત છે. એટલે હવે હું ફરીથી આગળના દાખલાની જેમ બધું વર્ણન કરતો નથી, તમને વર્ણન કેવી રીતે કરવું, પ્રશ્નને જવાબ સ્વરૂપે કેવી રીતે લખવો એ બધું મેં તમને સમજાવ્યું, એ રીતે તમારે લખવાનું. સીધું π આગળ સતત છે એટલે લિમિટ x ટેન્ડ્સ ટુ π fx = f π. જો π આગળ સતત છે એટલે આ રીતે લખાય અને x ની કિંમત π નથી, π કરતા અહીંયા π કરતા નાનું અને π કરતા મોટું બે ફંક્શન છે તો આને બે ભાગમાં વહેંચી દઈએ. આગળના દાખલામાં વહેંચ્યું હતું એ રીતે. લિમિટ x ટેન્ડ્સ ટુ π - fx = લિમિટ x ટેન્ડ્સ ટુ π + fx = f π. ચાલો, હવે અહીંયા π કરતા નાનું હોય ત્યારે ઉપરનું ફંક્શન તો લિમિટ x ટેન્ડ્સ ટુ π - fx ની કિંમત મૂકી દઉં kx + 1. જો અહીંયા બે પદ હોય ત્યારે કૌંસ ફરજિયાત રાખવો. લિમિટ x ટેન્ડ્સ ટુ π + fx ની કિંમત છે cos x. એક જ પદ હોય તો કૌંસ રાખવાની જરૂર નથી. f π એટલે x બરાબર π અહીંયા નીચે ઇક્વલ ટુ છે તો આમાં x બરાબર થી π મળે તો અહીંયા હું π લઉં તો k π + 1, k π + 1. અને આગળ જો હું ધીસ ઇમ્પ્લાય અહીં આ આખું સુરેખ વિધેય છે એનો અચળાંક k છે એટલે સુરેખ વિધેય સતત છે એટલે x π ની નજીક જાય એટલે x π ની નજીક જાય એટલે k π + 1 equal to અહીંયા π ની કિંમત હું મૂકું, cos સતત છે cos π અને equal to k π + 1 લખવાની જરૂર નથી. equal to cos π એટલે શું થશે? cos π એટલે -1 બરાબર, અને તેથી k π
ઇક્વલ ટુ આ +1 ને હું જો આ બાજુ લઈ લઉં, આ +1 ને આ બાજુ, તો અહીંયા આવશે -2 k પાઈ ઇક્વલ ટુ -2 અને તેથી આપણને આમાંથી મળશે k ઇક્વલ ટુ -2 ડિવાઇડ બાય પાઈ. બસ આ કિંમત આપણે જોતી હતી. ઓકે, જો મિત્રો 29મો દાખલો પણ હમણાં 28મો કર્યો એના જેવો છે. અહીંયા આગળ x = 5 આગળ સતત હોય તો k શોધો. તો x = 5 આગળ સતત હોય તો આપણે શું લખીશું? બાકીનું વર્ણન કરતો નથી, તમે જાતે કરજો, હું સીધું લખું છું. લિમિટ x ટેન્ડ્સ ટુ 5 fx = f5. હવે તમને આ નોટેશન બરાબર સમજાયું હશે. π/2 આગળ સતત હોય તો કઈ રીતે લખાય, π આગળ હોય તો કઈ રીતે લખાય, 5 આગળ હોય તો કઈ રીતે લખાય. અને અહીંયા આગળ તમે જુઓ 5 કરતા નાના અને 5 કરતા મોટા માટે બે પ્રકાર પડે છે, પાર્ટીશન પડે છે. એટલે આને આપણે બે ભાગમાં લખીશું. લિમિટ x ટેન્ડ્સ ટુ 5 - fx = લિમિટ x ટેન્ડ્સ ટુ 5 + fx = f5. અને હા, ખાસ ધ્યાન રાખજો, તમે વર્ણન લખો ત્યારે અહીં fx આપેલ છે તથા f એ 5 આગળ સતત છે, તેથી આ લખવાનું. મેં આગળના દાખલામાં લખાયું હતું એ રીતે. અને હવે 5 કરતા નાના માટે કિંમત જોઈએ તો kx + 1 આપણે અહીંયા મૂકીએ. લિમિટ x ટેન્ડ્સ ટુ 5 - kx + 1 = લિમિટ x ટેન્ડ્સ ટુ 5 + 5 કરતા મોટા માટે 3x - 5 = f5 ની કિંમત. તો 5 = ક્યાં છે? 2 માંથી, તો એ ઉપર છે, તો અહીંયા 5 મૂકવાનો. x ની જગ્યાએ 5 મૂકો એટલે 5k + 1. જો હું જ્યારે કિંમત મૂકી દઉં એટલે k 5 નો લખાય. હંમેશા જ્ઞાત સંખ્યા આગળ જ લખવાની. આ 5 એ જ્ઞાત છે, k છે એ અજ્ઞાત છે. જ્ઞાત સંખ્યા હંમેશા આગળ લખવાની. અહીંયા આપણે મૂકીએ એટલે ફેરફાર કરી દેવાનો એટલો. ઇમ્પ્લાઇડ ધેર આ સુરેખ વિધેય છે અને સતત છે એટલે x ની જગ્યાએ 5 મૂકી દઈએ તો આ થશે 5k + 1 = આ પણ સુરેખ વિધેય છે. અહીંયા x ટેન્ડ્સ ટુ 5 લઈએ તો અહીં 5 લઈએ તો 5 તેરી 15, 15 - 5 અને આ તો 5k + 1 આપણે લખ્યું છે એટલે બીજી વાર નહીં લખીએ. એટલે આ કેટલું થશે? 5k = 15 માંથી 5 જાય તો 10 અને આ એક આ બાજુ આવે એટલે 9 અને આમાંથી આવશે k = 9/5. અને આ જે કિંમત આવી એ જ આપણે શોધવાની હતી. ઓકે, જો મિત્રો એક્ઝામ્પલ નંબર 30 માં a અને b ના એવા મૂલ્યો શોધો કે જેથી આ રીતે વ્યાખ્યાયિત વિધેય સતત હોય. તો અહીંયા તમે જુઓ 5 અચળ વિધેય છે અને 2 અને 2 કરતા નાની કિંમત માટે 5 તમામ આખે r ઉપર સતત છે, તો 2 અને 2 કરતા નાના માટે સતત છે. એટલે અચળ વિધેય સતત છે, સુરેખ વિધેય સતત છે. અહીંયા ફરીથી અચળ વિધેય 21, x ની કિંમત 10 કરતા મોટી કોઈ પણ લઈશ, વિધેયનું મૂલ્ય 21 અચળ જળવાઈ રહેશે. એટલે આ અચળ વિધેય પણ સતત છે. તો માત્ર અહીંયા પાર્ટીશન પોઈન્ટ એટલે કે 2 કરતા નાના માટે અને 2 કરતા મોટા માટે, 10 કરતા નાના માટે અને 10 કરતા મોટા માટે, આ બે જગ્યાએ જ આપણે જોવાનું છે. પણ આપણને વિધેય સતત છે એવું કીધું છે એટલે આ બંને પોઈન્ટ આગળ પણ વિધેય સતત છે જ. એટલે આપણે વર્ણનમાં લખીશું અહીં આ દ્વારા વ્યાખ્યાયિત વિધેય એ સતત છે અને તેથી આપણે લખીશું લિમિટ x ટેન્ડ્સ ટુ 2 fx = f2. આ એક ગણતરી કરશું 2 માટે અને બીજી ગણતરી આપણે 10 માટે કરીશું. અહીંયા આગળ હું લખી દઉં છું. અને લિમિટ x ટેન્ડ્સ ટુ 10 fx = f10. આ ગણતરી કરવાની છે. આ બે ગણતરી કરવાની. હવે જુઓ તમે 2 કરતા નાના અને 2 કરતા મોટા માટે બે વિધેય છે એટલે આનું પાર્ટીશન થશે એટલે આનું છૂટું પડશે. તો તેથી લિમિટ x ટેન્ડ્સ ટુ 2 - fx = લિમિટ x ટેન્ડ્સ ટુ 2 + fx = f2. અને આમાં તમે કિંમત મૂકો 2 કરતા નાના માટે કોણ છે તો કે 5. તો લિમિટ x ટેન્ડ્સ ટુ 2 - 5 = લિમિટ x ટેન્ડ્સ ટુ 2 + fx 2 કરતા મોટું એટલે ax + b = f2 ની કિંમત 5. એટલે આનું સાદુરૂપ આપીએ તો અચળનું લક્ષ અચળ એટલે 5, અહીંયા 2 મૂકી દઈએ આપણે તો 2a + b આ રીતે મળશે. x ની જગ્યાએ 2 મૂકું, a અને b તો અચળો છે તો આ આપણને એક પરિણામ મળશે.
અને આ પરિણામમાંથી જો મારે b ની કિંમત લખવી હોય તો b = 5 - 2a. આ 2a ના બાજુ લે, આને પરિણામ નંબર આપું 1. અને આ જે પરિણામ મળ્યું એને હમણાં થોડી વાર બાજુમાં રાખું અને આ બીજું પરિણામ હું 10 માટે સાતત્ય છે અને એની ગણતરી કરું તો 10 કરતા નાના અને 10 કરતા મોટા માટે પણ બે જુદા જુદા વિધેય છે. તો આને પણ હું પાર્ટીશન છૂટું પાડીશ તો લિમિટ x ટેન્ડ્સ ટુ 10 - fx equal to limit x ટેન્ડ્સ ટુ 10 plus fx equal to f10. અને તેથી 10 કરતા નાના માટે આ વિધેય છે એટલે લિમિટ x ટેન્ડ્સ ટુ 10 minus ax plus b equal to limit x ટેન્ડ્સ ટુ 10 plus 10 કરતા મોટા માટે 21 છે અને વિધેયનું મૂલ્ય પણ અહીંયા આવશે x = 10 તો 21 અને અહીંયા 21 આવશે એટલે આમાંથી મને મળશે તેથી આ સુરેખ વિધેય છે એટલે x 10 ની નજીક જાય તો x 10 ની નજીક જાય એટલે 10a plus b equal to 21. આમાંથી 21 લઈએ અને એ 21 આ જ છે એટલે અહીંયા આગળ હવે આપણે b ની કિંમત મૂકી દઈએ 5 - 2a. તો તેથી 10a plus 5 - 2a equal to 21 કારણ 1 પરથી અને તેથી 10a - 2a એટલે 8a equal to 5 આ બાજુ જાય તો 21 માંથી 5 જાય તો 16 અને તેથી a બરાબર 2 અને a બરાબર 2 ને 1 પરથી લઈએ તથા 1 પરથી b બરાબર 5 - 2 into 2 એટલે 2 દુ 4 5 માં 4 જાય તો 1 તો આમ a બરાબર 2 અને b બરાબર 1 આ આપણને કિંમતો મળે જે આપણે શોધવાનું હતું. આપણને a અને b ના મૂલ્યો શોધો એવું કીધું હતું. તો આ રીતે સતત આપેલું હોય ત્યારે તેનો ઉપયોગ કરીને સતતની એપ્લિકેશન છે, આ કન્ટિન્યુઅસ ફંક્શનની એપ્લિકેશન છે. તો સતત આપેલું હોય ત્યારે વિધેયની અંદર કોઈ અજ્ઞાત મૂકેલા હોય તો એ અજ્ઞાત કેવી રીતે શોધવા એના માટેના દાખલા 26 થી 30 સુધીના આપણે કર્યા. હવે આ સ્વાધ્યાય 5.1 ની અંદર 34 દાખલા છે. 31, 32, 33 અને 34. આ ચારે ચાર દાખલા મારે તમને કશું જ શીખવવાની જરૂર નથી, તમને આવડે જ છે. બધી જ થિયરી સૈદ્ધાંતિક બાબતો બધું મેં ક્લિયર કટ તમને સમજાવી દીધું છે. એટલે આ ચાર દાખલા તમારે હોમવર્કમાં કરવાના છે અને આ સ્વાધ્યાય 5.1 અહીંયા આપણું પૂરું થશે. તો મિત્રો આ ચર્ચા તમને ગમી હોય, મજા આવી હોય, આનંદ આવ્યો હોય તો અવશ્ય લાઈક કરો, તમારા સાથી મિત્રોને શેર કરો અને જો આ ચેનલમાં તમે પ્રથમ વખત હોય અથવા વારંવાર જોતા હોય છતાં હજુ સબસ્ક્રાઇબ કર્યું ન હોય, બેલ આઇકન દબાવ્યું ના હોય તો અચૂક સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવજો જેથી કરીને દરરોજ અપલોડ થતા નવા વિડિયોનું નોટિફિકેશન તરત જ તમને મળે અને તમે જ્યારે જુઓ કે નોટિફિકેશન આવ્યું છે અને તરત તમને અનુકૂળતા હોય, સમય હોય અથવા તો એ જ દિવસમાં ક્યારેય પણ અનુકૂળતા શોધી અને તમે વિડિયો જોઈ અને તમારો અભ્યાસક્રમ નિયમિત રીતે આગળ ચલાવો એ જ અપેક્ષા સાથે અહીંયા આ લેક્ચરને પૂરો કરું છું. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.